ચટણી તો તમે ઘણી બધી વાર ખાધી હશે, પણ આ ચટણીનો સ્વાદ તમને ક્યારેય નહીં ભૂલાય. તમને વારંવાર બનાવવાનું મન થશે આ ચટણી તમે ઇડલી, ઢોસા કે પછી મેંદુવડા સાથે ખાઈ શકો છો. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ કિલી ગુજરાતીમાં. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો આ ચટણી બનાવવા માટે કઢાઈમાં મેં લીધા છે 4 લાલ મરચાં તેમજ આદુ. થોડુંક મેં અહીંયા નાળિયેર લીધું છે, સાથે સાથે ચણા દાળ અને અડદની દાળ પણ લીધી છે, અને થોડીક મેં અહીંયા આંબલી લીધી છે, સાથે સાથે થોડાક આખા ધાણા પણ લીધા છે. ગેસની ફ્લેમને અહીંયા લો રાખીને આપણે ધીમા તાપે ધીરે ધીરે ચલાવતા રહી અને આ બધી વસ્તુઓને શેકી લેવાની છે. બંને દાળ થોડી થોડી કરકરી થઈ જાય અને બધી જ વસ્તુઓ થોડીક શેકાઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આપણે તેને ઠરવા માટે મૂકી દઈશું. તો અહીંયા 1 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી અને બધી જ વસ્તુઓને ઠંડી થવા દઈશું. બધી જ વસ્તુઓને ડીશમાં ઠંડી થવા માટે મેં કાઢી દીધી છે અને હવે આ જ પેનમાં આપણે ટમેટાના 2 ટુકડા કરી અને આ રીતે રાખી દઈશું. ગેસની ફ્લેમને અહીંયા પણ લો જ રાખશું. 2 થી 3 ચમચી જેટલું તેલ નાખી દઈશું. હવે ટમેટા પોચા થઈ જાય તે માટે આપણે તેને થોડી વાર માટે ઢાંકી દઈશું. ટમેટાને આ રીતે ઉથલાવી નાખીશું. ફરીથી ટમેટાને આપણે થોડી વાર માટે ઢાંકી દઈશું. ફરીથી ટમેટાને આ રીતે બીજી સાઈડ પણ સરસ રીતે આપણે પાકવા દઈશું, જેથી ટમેટા છે તે સરસ રીતે સોફ્ટ થઈ જાય. તો હવે ટમેટા સરસ મજાના સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે બધી જ છાલ આ રીતે ઉતારી લઈશું. તો અહીંયા મેં બધા જ ટમેટાની છાલ છે તે કાઢી નાખી છે. આસાનીથી ટમેટાની છાલ નીકળી જાય છે, કેમ કે ટમેટા છે તે એકદમ સરસ મજાના પોચા થઈ ગયા છે. હવે બધી જ વસ્તુઓને આપણે મિક્સી જારમાં નાખી દઈશું. જે વસ્તુઓને પહેલાં આપણે શેકી હતી તે પણ સરસ મજાની ઠંડી થઈ ગઈ છે. હવે આપણે તેમાં થોડાક ફ્રેશ કોથમરી નાખી દઈશું અને બધા જ ટમેટાં નાખી દઈશું. સાથે સાથે સ્વાદ પ્રમાણે મીઠું પણ નાખી દઈશું. તમને જરૂર જણાય તો તેમાં થોડું થોડું પાણી નાખી દેવું અને આ રીતે ચટણીને ક્રશ કરી લેવી. તો સરસ મજાની અહીંયા મજેદાર ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે ઇડલી, ઢોસા કે પછી મેંદુવડા સાથે ખાઈ શકો છો. એકદમ સરસ મજાની ચટપટી તીખી આ ચટણીની રેસીપી તમને જો પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સાથે સાથે બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. થેન્ક યુ ફોર વોચિંગ. મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય, ટેક કેર, જય હિન્દ.